વાત સાચી છે, પણ જો હાહુમાં હાહુમાં બધ થવાનું બંધ કરી દે ને તો છોકરાની બહુ હાચરે એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. પણ હાહુ ને હાહુ જ થવું હોય, મેં ગઈકાલે કીધું ને લગભગ કે આગલા દિવસે મને ખબર નથી, પણ હાહુમાં ને ખીજાવાનો બહુ શોખ હોય. જ્યાં બેઠા હોય ત્યાં પાણીનો ગ્લાસ આવવો જોઈએ, ત્યાં ચા ચા નો કપ આવવો જોઈએ. હાહુ મને ખીજાવાનો શોખ હોય, અને એકવાર ખીજાય લઈને એટલે આખા દિવસનો બળાપો નીકળી જાય. જોકે આમ મોરબીમાં તો આવા હાહુ છે જ નહીં, સારું છે, કોઈ હાહુ ખીજાતા જ નથી. તમે કોઈ તાળીઓ વગાડી નહીં એટલે અંદર મને લાગે છે કે થોડુંક તો કઈ કામ. અત્યાર સુધી ભલે ખીજાઈ લીધું હાહુ માં, હવે નો ખીજાતા છોકરાની બહુ ને, કારણ કે અત્યારની દીકરીઓ બધી ભણેલી ગણેલી હોય છે, એટલે તમારી સેવા કરવામાં કેટલું એનું ધ્યાન હોય છે, ઘરનું બધું કામ સંભાળતી હોય છે, શું ખોટું નાહક એને ખીજાય ખીજાય કરવું. જોકે આમ તો અત્યારની દીકરીઓ બધી ભણેલી ગણેલી તૈયાર થઈ ગઈ ને, હાહુ માના વાંકમાં જ ન આવે. એક ગામડામાં બરાબર એક બેનના છોકરાને લગ્ન થયા, અને છોકરો અને છોકરી ભાગનો હારો ને શહેરની છોકરી મળી, ભણેલી ગણેલી, ભણેલી ગણેલી છોકરી મળી. એટલે સાસુમાની એટલી સેવા કરે ને કે સાસુમાને આમ જરાય આમ પૂર્ણ પણ આવવા દે, પણ સાસુમાને એક વખત મનમાં થઈ ગયું કે આ વહુને મારે એક વખત તો ખીજાવું જ છે ગમે એમ થાય. હાહુમાં કઈક નું કઈક ગોઈતા કરે પણ હાહુ ને કઈ જડે નહીં, બહુ શોધ્યું પણ જડ્યું નહીં કઈ. કારણ કે સવારમાં જો સાસુમાં ઉઠે ને ત્યાંનું બ્રશ તૈયાર હોય, એટલે સાસુમાં બ્રશ કરે ને ત્યાંના નાવાની પાણીની ડોલ તૈયાર હોય, એ નાઈ ધોઈને તૈયાર થાય ને ત્યાંના પૂજા પણ સામગ્રી તૈયાર હોય, એ પૂજા કરી લે ત્યાંનો નાસ્તો તૈયાર હોય, અને નાસ્તો કરી લે ને ત્યાં હાહુ થેલી તૈયાર થઈ ગઈ હોય હાહુમાં મંદિરે જવા હતું, અને ત્યાંની દીકરી બધી હાહુમાં થેલી પેલા લે, એક ડ્રેસ ઓછો લે હાહુ થેલી પેલા લે, હું કામ એને બે કલાક હાહુમાં મંદિરે તો જાય. સાસુ થેલી તૈયાર થઈ ગઈ હોય, એટલે સાસુમાં થયું મારે ખીજાવવું છે, પણ કેમ ખીજાવવું, કઈ વાકમાં આવતી નથી, બધું કામ પરફેક્ટ થઈ જાય છે. એક દિવસ બરાબર એ શેરની છોકરી, એને બીજી તો કઈ ખબર હોય નહીં, ગામડામાં આવી એટલે ગામડાની અંદર બરાબર એ 8-10 દિવસ થયા, એટલે એમણે છાશ બનાવવાની હતી, માખણ ઉતારવાનું હતું, એટલે દીકરીએ સાસુમાનું કામ કરતા કરતા માખણ ઉતારે છે, એટલે માખણ ઉતાર્યું ને એટલે એને સાસુમાને પૂછ્યું કે હે બા આ માખણ ક્યાં મૂકવું. સાસુમાને જોતું તું જડી ગયું, કારણ હાહુમાન છોકરાનું નામ હતું માખણલાલ, એટલે હાહુમાએ હવારના પોરમાં ઉપાડી લીધી, જો છોકરી ભલે તું શહેરમાંથી આવી ભલે ભણેલી લઈ પણ મારા છોકરાનું નામ મારી સામે કોઈ દી લેતી નહીં. અત્યારે તો નામ લેવાનો રિવાજ થઈ ગયો ને, પેલા તો તમે કેવા તું હતું, હવે તો તું થઈ ગયું. પેલા આટલી મોટી સંખ્યા બેઠી હોય આમાંથી એક બેન ઉભા થઈને એમ કહે ને કે સાંભળ્યું, એટલે જેને સાંભળ્યું હોય ને ઈદ ઉભો થાય, કોને સાંભળ્યું હોય એના ધણીએ સાંભળ્યું હોય, આ બાકીના બધા બેરા ન હોય છતાં એને જ સાંભળ્યું હોય. અને અત્યારે તો ઈ અત્યારે તો બેનો બોલાવતા થઈ ગયા છે, સાહિત્યકાર નથી કહેતા, પરણીને આવે નવી નવી તો ઈ બોલાવે અશોક, એ તો અશોક ને પાણી ડોલમાં ભરવો પડે એટલો ભીનો થઈ ગયો હોય, પીગળી ગયો હોય. થોડોક સમય જાય ને એટલે ધીમે ધીમે એનો પ્રેમ આમ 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 પ્રેમ વિફરતો જાય, વિકસતો ન જાય વિફરતો જાય, એ અશોક માંથી છેલ્લે તો અશકો થઈ જાય. એટલે છોકરીને બિચારીને બહુ ને ઉપાડી માં હાહુ ભાઈ, ખબરદાર મારા છોકરાનું નામ લીધું છે તો કોઈ દી. બિચારી બહુ ને આવું હતું નહીં મનમાં, કઈ વાંધો નહીં, હાહુમાં માન કરીને શાંત કર્યા, હાહુમાં મનમાં ખુશ થઈ ગયા, આજ મારી વહુને મેં ખીજાઈ લીધું, બળાપો નીકળી ગયો. 7-8 દિવસ થયા વળી પાછી વહુ બિચારી માખણ ઉતારવા બેઠી, પણ આ તો છોકરી ભણેલી હતી ને એટલે બીજી વખત માખણ તૈયાર થયું ને એટલે હાહુમાં અવાજ કર્યો, હે બા આ તમારા દીકરા ગોળીમાં તરે છે ને તરવા દઉં કે બહાર કાઢું.
દીકરીઓ બધી સાહેબ અત્યારની ભણેલી ગણેલી હોય છે, બધાને ખબર હોય છે શું કરવું શું ન કરવું. આપણે થોડુંક ઓછું ભણ્યા ને પેલા, એટલે આપણા મગનની અંદર એની વાત અત્યારે ઉતરતી નથી. એટલે મૂળ મુદ્દો ન્યા થાય છે કે એક ભણેલું ને એક અભણ, એટલે એ કોઈ શંખ દ્વારકા પૂગે જ નહીં.